કચ્છમાં કોરોનાની સારવાર માટે હવે સ્પેશિયલ ખાનગી હોસ્પિટલો શરૂ કરવામાં આવે તે પ્રકારની દરખાસ્ત રાજ્ય સરકારમાં કરવામાં આવ્યા બાદ આ અંગે ગાંધીધામ અને ભુજ ખાતે મેડિકલ કાઉન્સિલના તબીબો સાથે બેઠક કરીને ટૂંક સમયમાં નિર્ણય લેવાય તેવી શક્યતા છે. આ વાતને સમર્થન આપતા ભુજ મત વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર નિમાબેન આચાર્યએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં જે રીતે કોરોનાના કેસો વધી રહ્યા છે ત્યારે જનરલ હોસ્પિટલની કેપેસિટી પૂરતી નથી, ત્યારે તેની સાથે સાથે ખાનગી હોસ્પિટલોને તબીબો પણ આ માટે આગળ આવે અને ખાનગી કોવિડ હોસ્પિટલો શરૂ થાય તેની તાકીદે જરૂર છે. અને માટે ગાંધીનગર ખાતે આરોગ્ય કમિશનર સાથે બેઠક બાદ હવે જિલ્લા સ્તરે પણ જિલ્લા કલેક્ટર દ્વારા ખાનગી તબીબો સાથે બેઠકો યોજીને ખાનગી કોવિડ હોસ્પિટલો કેવી રીતે તૈયાર થઈ શકે તે અંગે વિચાર વિમર્શ શરૂ કરવામાં આવેલ છે. ભુજ મત વિસ્તારના ધારાસભ્ય ડૉક્ટર નિમાબેન આચાર્યએ આ અંગે ચંચળ ન્યૂઝ સાથે વાત કરીને માહિતી આપી હતી. ગઈકાલે જ અમે ગયા હતા મંગળવારે ગાંધીનગર. એ પહેલાં અમે કલેક્ટર્સને ડીડીઓ સાથે ચર્ચા પણ કરી હતી અને ચર્ચા એવી હતી કે એક તો જ્યાં કોરોના પોઝિટિવ આવે જે આપણે કન્ટેનમેન્ટ ઝોન કહીએ ને એની અંદર આપણને ધન્વંતરી રથ આપણો જાય અને લોકોના રેપિડ ટેસ્ટ કરે કે જેથી કરીને આપણને બધું કોને ક્વોરન્ટાઇન કરવા છે એ પણ ખ્યાલ આવે અને તે ઉપરાંત ટ્રીટમેન્ટનો જ્યાં સુધી વિષય છે ત્યાં સુધી જે પ્રાઇવેટ ડૉક્ટરો છે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આપણા ફિઝિશિયન રેડિયોલોજીસ્ટ એનો મુખ્ય રોલ હોય છે તો એ લોકોની પણ એક મિટિંગ કલેક્ટર દ્વારા થાય અને એમાં પ્રાઇવેટ હોસ્પિટલની ડિમાન્ડ પણ આવી કે ચાર પાંચ ફિઝિશિયનો ભેગા થઈ અને પ્રાઇવેટ હોસ્પિટલ બનાવે કે જેની અંદર મા કાર્ડ પણ ઉપયોગમાં આવી શકે એટલે ગરીબ પેશન્ટોને પણ સારામાં સારી ટ્રીટમેન્ટ મળી શકે અને ચાર્જ સરકારે નક્કી કરેલા છે એ મુજબ પ્રાઇવેટ હોસ્પિટલમાં ચાર્જ લેવાય. તો આ ચર્ચા થયા પછી અમે ગાંધીનગર હું ગઈ હતી અને આપણા હેલ્થ કમિશનર જયંતિ રવિને રૂબરૂ મળી અને તે જ દિવસે આ બાબતની ચર્ચા કરી કારણ કે આ એક ઇમરજન્સી વસ્તુ છે. આમાં ફાઇલ પુટઅપ કરી અને મંજૂરી લઈએ તો દિવસો નીકળી જાય અને આ બધી ઇમરજન્સી છે આજે. એટલે એમને તરત જ કલેક્ટર જોડે ચર્ચા કરી અને કલેક્ટર મેડમે તાત્કાલિક ગાંધીધામ આઈએમએની પણ મિટિંગ કરી ડૉક્ટરો જોડે અને ભુજ આઈએમએની પણ કરી અને ખૂબ સરસ રીતે ટૂંક સમયની અંદર જ આવી પ્રાઇવેટ હોસ્પિટલો પણ ચાલુ થઈ જશે જેથી આપણને ટ્રીટમેન્ટના અભાવે કોઈને તકલીફ ન પડે એ જાતની પૂરી તકેદારી સાથે આપણે આવો પ્લાન તૈયાર કરેલો છે. ખાસ મારી લોકોને પણ સૂચના છે કે સ્વયંનો બચાવ એ આજુબાજુનો પણ બચાવ થાય છે એટલે સૌ પોતાની સંભાળ લે અને ખૂબ સારી રીતે સરકારી પ્રોટોકોલ જે છે માસ્ક બાંધવો, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવી અને વારંવાર હાથ ધોઈને સેનિટાઈઝ થવું આ બધી જ વસ્તુનો લોકો બહુ ભારપૂર્વક એ ધ્યાન રાખે અને કાળજી લે એવી મારી લોકોને હાથ જોડીને વિનંતી છે કારણ કે એમાં તમે બચશો, તમારો પરિવાર બચશે અને તમારા આજુબાજુના લોકોનો મન બચાવ થશે.